प्रणाम विद्यार्थी मित्रों, माधव विद्या संकुल में ऑनलाइन टीचिंग में आपनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, तमे धोरण एक में थी हवे धोरण बे में आवी गया। धोरण एक में तमे कलरव विषय भणता था, हवे धोरण बे में कल्लोल विषय भणवानो छे। एमां पाठ एक शरणाई ढोलक अने रंग માં જો સરસ મજાનું એક ગીત આપ્યું છે। એ ગીતમાં બાજુમાં એક ચિત્ર આપેલું છે અને એ ચિત્રમાં બાળકો ફેરફુદરડી રમી રહ્યા છે। ફેરફુદરડી રમતા રમતા ગીત ગાય છે। ફરો ફરો ને છોકરા ફૂદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, તેમ ફરો ને છોકરા ફૂદરડી, ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી, ફરો ફરો ને છોકરા ફૂદરડી, ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી। વિદ્યાર્થી મિત્રો, આ ગીતની નીચે સરસ મજાની એક વાર્તા આપેલી છે, વાંસળી વાળો। હવે આ વાંસળી વાળો એક વાર્તા છે, એમાં પાઠ એક શરણાઈ ઢોલક અને રંગ। એ શરણાઈ અને ઢોલક એ વાજિંત્રો છે, એ વાજિંત્રો લગ્ન પ્રસંગમાં એને વગાડવામાં આવે છે અને એના તાલથી ગરબા ગાવાની પણ ખૂબ જ મજા આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાંસળીવાળો એક વાર્તા આપેલી છે અને એ વાંસળીવાળો વાર્તામાં જો અહીંયા ઉંદરોના ચિત્રો પણ તમારે આપેલા છે, દેખાય છે? હા, તો સાંભળો। એક હતું ગામ, એમાં ઘણા ઉંદર, ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર। સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખે ચાલવા ન દે, સુખે ફરવા ન દે, આમ જાઓ તો છું છું છું, તેમ જાઓ તો છું છું છું, જ્યાં જાઓ ત્યાં છું છું છું। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ગામની અંદર ઉંદરો ખૂબ જ આવ્યા હતા, એટલે ઉંદરોના ત્રાસથી ગામના લોકો કંટાળી ગયા હતા અને એ ઉંદરો મોટા હતા, નાના, જાડા, પાતળા, કાળા, ધોળા, બધા જ પ્રકારના ઉંદરો હતા। એ ઘરમાં, બાગમાં, પેટીમાં, કબાટમાં ગમે ત્યાં બેસી જતા હતા અને ઘરમાં પણ બધાને હેરાન કરતા, સુખે ખાવા ન દે, પીવા ન દે, બેસવા ન દે, પથારીમાં સૂઈ ગયા હોય તો પથારીમાં પણ ઊંઘવા ન દે, ચાલવા ન દે, ફરવા ન દે। તો આ ઉંદરોનો ત્રાસ ગામ લોકોને ખૂબ જ વધી ગયો હતો, એટલે ગામ લોકો હવે શું કરવું, હવે ક્યાં જવું, લોકો બધા કંટાળ્યા। એક દિવસ એક વાંસળીવાળો આવ્યો, જરાક જેટલી દાઢી વાળો, લાંબા લાંબા વાળ વાળો, લાલ ટોપી પહેરી છે, પીળો ડગલો પહેર્યો છે, લોક કહે ભાઈ અમે તો કંટાળ્યા, આ ઉંદરથી હારી ગયા, ઉંદર સગડા કાઢો તમે, હજાર રૂપિયા દઈએ અમે। હવે આ વાંસળીવાળો વાર્તામાં એક વાંસળીવાળો આવ્યો છે અને એ વાંસળીવાળો, આ ચિત્ર દેખાય છે? હા, અને આ ગામના લોકો છે। હવે આ ગામના લોકો વાંસળીવાળાને કહે છે કે
કે ભાઈ અમે આ ઉંદરોથી કંટાળી ગયા છીએ અને આ ઉંદરો તમે કાઢી આપો તો અમે તમને 1000 રૂપિયા આપીએ. ત્યારે વાંસળીવાળાએ ગામ વચ્ચે જઈ અને વાંસળી વગાડવા લાગ્યો અને વાંસળી વગાડતો હતો ત્યારે એ વાંસળીનો અવાજ સાંભળીને, વાંસળીના સૂર સાંભળીને ઉંદરો દોડી આવ્યા. વાંસળીવાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો અને વાંસળી વગાડવા લાગ્યો. પછી તો પૂછવું જ શું. દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, કોઈ ધસતા આવ્યા. ચારે કોર ઉંદર ઉંદર, ચારે કોર ચું ચું ચું. વાંસળીવાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાંસળીવાળો આવે છે અને વાંસળીવાળાને ગામના લોકો કહે છે કે તું અમારા ઉંદરો કાઢી આપે તો અમે તને 1000 રૂપિયા આપીએ. એટલે વાંસળીવાળાએ વાંસળી વગાડવા લાગ્યો અને વાંસળીના અવાજથી ઉંદરો દોડીને આવે છે. અને કોઈ નાચતો આવ્યો, કોઈ કૂદતો આવ્યો, કોઈ દોડતો આવ્યો અને ચારે કોર ચું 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 કરતા આવવા લાગ્યા અને વાંસળીવાળાની પાછળ પાછળ જવા લાગ્યા. હવે વિદ્યાર્થી મિત્રો જો, એટલામાં એક નદી આવી અને વાંસળીવાળો નદીમાં ઉતર્યો અને આગળ ચાલ્યો. ઉંદર પણ નદીમાં ઉતર્યા. વાંસળીવાળો નદી ઓળંગી ગયો, ઉંદર બધા પાણીમાં ડૂબી ગયા. લોક કહે બધા રાજી થયા. હવે જુઓ, એટલામાં નદી આવી અને વાંસળીવાળો નદીમાં ઉતર્યો, આગળ ચાલ્યો. હવે એ ઉંદર પણ નદીમાં ઉતર્યા એટલે વાંસળીવાળો નદી ઓળંગી ગયો, ઉંદર બધા પાણીમાં ડૂબી ગયા અને મરી ગયા. એટલે લોકો બધા રાજી થઈ ગયા અને વાંસળીવાળો ગામમાં પાછો આવ્યો. તે બોલ્યો, લાવો ભાઈ 1000 રૂપિયા. લોક કહે રૂપિયા કેવા ને વાત કેવી, જા છાનો માનો ચાલ્યો જા. ઉંદર મારવાના તો 1000 રૂપિયા હોય. હવે વાંસળીવાળા સાથે ગામ લોકોએ શરત કરી હતી કે તને અમે 1000 રૂપિયા આપીશું, પણ વાંસળીવાળો ઉંદરોનો નાશ કરીને ગામમાં પૈસા લેવા માટે આવ્યો. ત્યારે ગામવાળાએ ના પાડી કે રૂપિયા કહેવાની વાત કેવી, ઉંદરો મારવાની તો વળી 1000 રૂપિયા હોતા હશે, જા હવે ચાલ્યો જા. ત્યારે વાંસળીવાળો કંઈ બોલ્યો નહીં અને પછી વાંસળીવાળો વાંસળી વગાડવા માંડ્યો. વાંસળીવાળો કંઈ બોલ્યો નહીં અને વાંસળીવાળો વાંસળી વગાડવા લાગ્યો અને વાંસળીના સૂરથી ઉંદરોની જેમ જ ગામના બાળકો દોડવા લાગ્યા અને વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા. જુઓ, હવે આ વાર્તાની અંદર એવું કહેવા માગે છે કે એક ગામમાં ઉંદરો હતા અને ઉંદરોના ત્રાસથી ગામ લોકો કંટાળી ગયા હતા અને ગામ લોકો કંટાળી ગયા હતા એટલે ગામ લોકો વાંસળીવાળો આવે છે ત્યારે વાંસળીવાળાને કહે છે કે તું અમને ઉંદરો કાઢી આપ તો અમે તને 1000 રૂપિયા આપીશું. ત્યારે વાંસળીવાળો વાંસળી વગાડે છે અને વાંસળીના સૂરથી, વાંસળીના તાલથી ઉંદરો દોડીને આવે છે અને વાંસળીવાળો ઉંદરોને લઈને નદી તરફ જાય છે અને નદીના પાણીમાં ઉંદરો ડૂબી જાય છે અને મરી જાય છે, ઉંદરોનો નાશ કરી દે છે. વાંસળીવાળો આ રીતે ઉંદરોનો નાશ કરે છે. પછી એ ગામમાં પૈસા લેવા માટે આવે છે તો વાંસળીવાળાને ગામવાળા પૈસા આપવાનો ઇનકાર કરે છે. તો વાંસળી લઈ તેણે વગાડવા માંડ્યો અને વાંસળી વાગી પછી પૂછવું જ શું. એક છોકરું આવ્યું બહાર, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. બધા છોકરા બહાર આવ્યા, ઘરમાં આવ્યા, બહારથી આવ્યા, નાના આવ્યા, મોટા આવ્યા, જાડા આવ્યા, પાતળા આવ્યા, કાળા આવ્યા, ગોરા આવ્યા. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉંદરોની જેમ જ
બાળકો પણ વાંસળીના સૂર સાંભળીને દોડીને આવવા લાગ્યા. કોઈ ઘરમાંથી આવ્યું, કોઈ બહારથી આવ્યું. નાના આવ્યા, મોટા આવ્યા, જાડા આવ્યા, પાતળા આવ્યા, કાળા આવ્યા, ધોળા આવ્યા. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું, કોઈ ધસતું આવ્યું. ચારેકોર છોકરા જ છોકરા, ચારેકોર હો હો હો. અરે ઊભા રહો ઊભા રહો, પણ છોકરા સાના ઊભા રહે? એ તો ચાલ્યા નદી તરફ. લોક બધા ગભરાયા. રખે ને છોકરા પાણીમાં ડૂબી જશે તો? દોડીને તે નદીએ આવ્યા અને ગામવાળા નદીએ આવી અને લે ભાઈ વાંસળીવાળા, લે તારા 1000 રૂપિયા ને જા હવે તું બીજે ગામ. વાંસળીવાળો 1000 રૂપિયા લઈ ચાલતો થયો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા સરસ મજાની વાર્તા છે. એ વાર્તામાં તમને આગળ પહેલાં જ હેડિંગમાં શરણાઈ, ઢોલક અને રંગ એવું હેડિંગ આપેલું છે, જે પાઠનું નામ શરણાઈ અને ઢોલક અને રંગ. રંગ એટલે કાળો, ધોળો, પીળો, વાદળી એવો રંગ નહીં, પણ અહીંયા વાજિંત્રો. વાજિંત્રો વાગે ત્યારે એના સૂર સાંભળવાની ખૂબ જ મજા આવતી હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ વાર્તામાં એવું છે કે એક વાંસળીવાળો જ્યારે વાંસળી વગાડે છે અને વાંસળી વગાડે છે ત્યારે બધા ઉંદરો પણ દોડીને આવે છે અને ગામના લોકો પણ દોડીને આવે છે. તો પ્રણામ વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાં તમને આગળ સ્વાધ્યાય આપેલો છે એ તમને હું બીજા વિડીયોમાં સમજાવીશ. પ્રણામ અસ્તુ.